હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરગવાની કઢી। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। સરગવાની કઢી બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝનો સરગવો લીધો છે। મેં અહીંયા 5 મીડિયમ સાઇઝની સરગવાની સિંગ લીધી છે। તો તેને હવે કટ કરી લઈશું। તમારે સરગવાની સિંગના નાના પણ નહીં અને મોટા પણ નહીં, મીડિયમ ટુકડા કરી લેવાના છે। હવે આ સરગવાને બાફી લઈશું। તો આપણે અંદર 1 ગ્લાસ પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચડવા દઈશું। સરગવાની સિંગ ચડે ત્યાં સુધી લસણ મરચું વાટી લઈશું। તો મેં અહીંયા 2-3 લીલા મરચાંના ટુકડા અને 6 થી 7 લસણની કળી લઈને વાટી લીધી છે। વઘારમાં ઉમેરવા માટે મેં અહીંયા 4 થી 5 લસણની કળીને ઝીણી સમારી લીધી છે। હવે 1.5 વાટકી છાશ લઈશું। છાશ બહુ ખાટી નથી લેવાની। અંદર 2 ચમચી ચણાનો લોટ ઉમેરીને મિક્સ કરી લઈશું। લોટને તમારે સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી અંદર કણીઓ ના રહી જાય। તો તમે જોઈ શકો છો કે લોટ બરાબર મિક્સ થઈ ગયો છે અને સરગવાને ચેક કરીશું તો સરગવામાંથી બી છૂટા પડવા માંડ્યા છે, મીન્સ કે સરગવો બફાઈ ગયો છે। તો ગેસની ફ્લેમ બંધ કરીને સરગવો એક બાજુ મૂકી દઈશું। હવે વઘાર કરવા માટે મેં અહીંયા 4 થી 5 ચમચી તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, ઝીણું સમારેલું લસણ, 1 ચમચી વાટેલું લસણ મરચું, 8 થી 10 મીઠા લીમડાના પાન અને બાફેલો સરગવો ઉમેરીને મિક્સ કરી લઈશું। સરગવાને આપણે પાણી સાથે નથી ઉમેરવાનો, આપણે તેને નિતારીને ઉમેરી લેવાનો છે। હવે અંદર અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું। મસાલો બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે છાશમાં ચણાનો લોટ ઓગાળીને રાખેલો તે ઉમેરી દઈશું। હવે આપણે બાફેલા સરગવાનું પાણી ઉમેરીશું। આપણે સાદું પાણી નથી ઉમેરવાનું, જેમાં સરગવો બાફેલો તે જ પાણી અંદર ઉમેરવાનું છે। હવે મિક્સ કરીને કઢીને બરાબર ઉકાળવાની છે। આપણે સરગવો બાફતી વખતે મીઠું ઉમેરેલું એટલે મીઠું ઉમેરવાની જરૂર નથી, પણ આ સમયે તમારે આ કઢીને ચાખી લેવાની છે। જો તમને મીઠું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો। તો હવે થોડુંક મીઠું અને બાકી વધેલી લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું। કઢીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળવાની છે। તો તમે જોઈ શકો છો કે કઢી બરાબર ઉકળી ગઈ છે। તો હવે ઝીણી સમારેલી કોથમીર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું। સરગવાની કઢી બનીને તૈયાર છે। તો ચાલો સર્વ કરી લઈએ। મારી આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો। મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।